પહેલી નજરે આ લોકો રામાપીરના ભજન કરતા હોય તેવું લાગે છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. ભરૂચના ભંગોરિયા ગામમાં હસતી યુવતીને હવે દેવીનું રૂપ માનવા લાગ્યા છે. આદિવાસી વિસ્તારના લોકો શ્રદ્ધાથી તેની પૂજા પણ કરી રહ્યા છે. માન્યામાં ન આવે તેવી આ ઘટના નેત્રંગમાં બની છે. અહીં એક યુવતીએ રામદેવ પીરનો હુકમ આવ્યો હોવાનું રટણ લગાવી રાજસ્થાન ગઈ અને ત્યાં જ વાવમાં ઝંપલાવી જળ સમાધિ લઈ લીધી. હવે આ સામાન્ય યુવતીમાંથી બની ગઈ છે સગુણા દેવી. 11 તારીખે 8 વાગે સવારે આરતી રામદેવ બાબાને થયા પછી દીકરીએ કીધું કે ચાલો હુકમ થઈ ગયો. પછી ત્યાંથી પરચા વાવડીમાં જઈને મારી દીકરી શકીલાબેનને લઈ જઈને પછી ત્યાં ડાયરેક્ટ જય બાબારી બોલીને 6 ફૂટની જારી ઉપર ચડીને સમાધિનો કૂદકો માર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે 22 વર્ષની સગુણાને બચપનથી જ રામદેવ પીર પ્રત્યે આસ્થા હતી અને એક સાંજે તેને રામદેવ પીરનો આદેશ થયો, જળ સમાધિ લઈ લીધી. ઘરના સભ્યોએ તેની વાત પહેલા મજાકમાં લીધી હતી. દાદીને કીધું કે એમ કે દાદી તમે રણજા ના આવવાના ત્યારે એમ કે રણજા ના આવવાના ત્યારે એમ કે મારી સમાધિ કોણ તમને દેખાડે, મારી સમાધિ લેવાની છે, આવજો એમ કીધું. પણ બધા મશ્કરીમાં સમજી જ્યા એમ મશ્કરી કરતી છે એવી રીતના. પરિવાર માને છે કે રામદેવ પીરે સગુણાને તેની પાસે બોલાવી લીધી છે, એટલે તેઓ યુવતીના મોત પાછળ શોક કરવાને બદલે ભજન કીર્તન કરી રહ્યા છે. એ છોકરી 3 વર્ષથી આગો અમને સંકલ્પ કરતી હતી કે મારે રણુજા છેલ્લું વ્રત છે અને મારે જવું પડશે અને મારે અહીંયા જઈને આવું કે પછી નહીં આવું એવું અમને સંકલ્પ નથી દીધો, પણ મારે રામદેવ પીરનો છેલ્લો હુકમ છે એટલે મારે જવું પડશે એવું બોલ્યા હતા. આ મંદિર બનાવવાની પણ વાત છે ગામમાં? હાજી, એ મંદિર હવે આપણે જે 25 તારીખે જે ક્રિયા છે એ ક્રિયા પૂરી થાય એટલે એમનું મંદિરનું ચાલુ આયોજન ચાલુ. આપણે મંદિર બનવાનું છે 2 વર્ષ પછી એમ કીધું હતું. તે મંદિરનું આપણું શું કામ છે, આપણે ધૂણવા જેવું તે નથી, આપણને ફાવતું એમ કીધું. તે પછી હા પછી કંઈ નહીં કીધું. વાવમાં જળ સમાધિ બાદ યુવતીના દેવી બનવાની વાત અને હવે મંદિર નિર્માણની તૈયારીઓ શરૂ થવી, આ વાત શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની પાતળી ભેદરેખા વચ્ચે ચોક્કસ ચર્ચાની એરણે ચઢ્યો છે. અંકિત મોદી, TV9, ભરૂચ. TV9 ગુજરાતીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.